This is my BSc Home Science, Semester 3, Paper Number 8, Entrepreneurship Development in Women. Our Vishaya Antargat, Unit Number 2, Establishment of Enterprise. એટલે કોઈ પણ ધંધાની સ્થાપના કઈ રીતે કરવી તેના વિશે આ ચેપ્ટરની અંદર જોવામાં આવે છે. આપણે જોયું આ ચેપ્ટરની શરૂઆતમાં ધંધા શરૂ કરવો હોય તો કયા પ્રકારની લાયકાત હોવી જોઈએ, કયા પ્રકારના એના વ્યક્તિમાં ગુણ હોવા જોઈએ અને કઈ એનામાં સાહસ કરવાની વૃત્તિ કેટલી હોવી જોઈએ તે આપણે જોયું. ત્યાર પછી હવે આપણે કોઈપણ ધંધાની સ્થાપના કરવા માટેની કાયદાકીય વિધિ. કંપની શરૂ થયા પછી તેનો વહીવટ કરવો સહેલો છે, પણ કંપનીને અસ્તિત્વમાં લાવવી એટલે કે તેનું સ્થાપના કાર્ય અત્યંત મુશ્કેલ અને જટિલ છે. કૃત્રિમ પણ કાયદેસર ગણાતી કંપનીનું અસ્તિત્વ સ્વયંભૂ નથી. કંપનીને જન્મ આપવાનું કે તેને અસ્તિત્વમાં લાવવાનું કાર્ય સ્થાપકનું છે. કંપનીના સર્જન અને સ્થાપના સાથે સંકળાયેલા સ્થાપક ખરા અર્થમાં કંપનીના સર્જનહાર છે. વાસ્તવમાં સ્થાપક અને સ્થાપનાનું કાર્ય એ કાયદાનું નહીં પણ વાણિજ્યનું છે. તેથી તે બંનેનો વિચાર વાણિજ્યિક દ્રષ્ટિએ કરવો જોઈએ. કાયદા મુજબના દસ્તાવેજો, સ્ટેમ્પ ડ્યુટી, નોંધણી ફી વગેરે જોગવાઈઓ સાથે સંબંધ છે, પણ ધંધો સ્થાપનારને વ્યવહારિક સફળતા માટે આર્થિક દ્રષ્ટિકોણથી વિચારે છે અને તે પ્રમાણે પગલાં ભરે છે. સ્થાપકોનું કાર્ય નવી નફાકારક ધંધાકીય પ્રવૃત્તિઓની તપાસ કરી તેને મૂર્ત સ્વરૂપ આપવાનું છે. એ જ વાણિજ્યમાં સ્થાપનાનું કાર્યનું મહત્ત્વ અને સ્થાપકોનું સ્થાન યથાર્થપણે દર્શાવે છે. યોગ્ય ધંધાનો વિચાર કરીએ, ધંધા માટે યોગ્ય માહિતી એકઠી કરી એ માહિતી વ્યાજબી રીતે ચકાસીને વ્યવહારમાં મૂકવા માટે યોગ્ય ભંડોળ ઊભું કરી ધંધાની સ્થાપના કરે તેનું નામ સ્થાપક. કંપનીની સ્થાપના કરનાર વ્યક્તિને સ્થાપકના પ્રવર્તક કે પ્રયોજક કહેવામાં આવે છે. કોઈ એક ચોક્કસ ધંધા વ્યવસાયને નજર સમક્ષ રાખીને કંપનીની સ્થાપના કરવાના કઠિન અને જોખમી કાર્યની જવાબદારી ઉઠાવનાર અને કંપની શરૂ કરવા માટે જરૂરી તમામ કાર્યો કરનારને સ્થાપક કહેવામાં આવે છે. આધુનિક આર્થિક વાણિજ્યિક વિશ્વમાં સ્થાપકોનું સ્થાન સર્વશ્રી સ્વીકૃત બની ગયું છે. કંપનીની સ્થાપનાનું કાર્ય સહેલું નથી. કંપની સ્થાપવા માટે ધંધાકીય સૂઝ, ધંધો ખેડવાની હિંમત અને કંપની ધારાની જોગવાઈઓના પાલન માટેની ધીરજ હોવી જોઈએ. સ્થાપક પોતાની કલ્પના શક્તિ વડે નવા ધંધાની શોધ કરે છે, તેની ચકાસણી કરે છે અને ધંધો નફાકારક જણાય તો જરૂરી મૂડી, સાધન સામગ્રી અને માનવ શક્તિનું સુયોગ્ય સંકલન કરી ધંધાની સ્થાપના કરે છે. હવે કંપનીની સ્થાપના વિધિ. કંપની સ્થાપવાનો મનમાં વિચાર આવે ત્યારથી ધંધો શરૂ કરવામાં આવે છે. શૂન્યમાંથી સર્જન કરવામાં આવે ત્યાં સુધીના જે કાર્યો કરવામાં આવે તેનો સમાવેશ કંપનીની સ્થાપના કાર્યમાં કરવામાં આવે છે. સ્થાપનાના કાર્યને સમય સાથે બહુ સંબંધ નથી. કોઈવાર આ અટપટી અને જટિલ કાર્યવાહીમાં વર્ષો વીતી જાય છે તો કોઈવાર મહિનામાં પૂરું થઈ જાય છે. બહુ જ જાણીતી કંપની ધ ટાટા આયર્ન એન્ડ સ્ટીલ કંપની લિમિટેડનો જન્મ 1882થી 1907ના સમયગાળામાં થઈ શક્યો છે, તો તાજેતરની રિલાયન્સ બહુ ઓછા સમયમાં જન્મીને વિકાસ સાધી શકી છે. અન્ય સંજોગો ઉપરાંત સ્થાપકના કાર્ય માટે જરૂરી છે ધંધાકીય સૂઝ, ધંધો ખેડવાની હિંમત અને વિધિ પાલન માટે અખૂટ ધીરજ. સ્થાપના કાર્યને વ્યવસ્થિત અને સરળ રીતે સમજાવવા માટે 3 તબક્કામાં વહેંચી શકાય છે. પહેલું, નોંધણી પહેલાંનો તબક્કો. બીજું, નોંધણીનો તબક્કો. અને ત્રીજો, ધંધો શરૂ કરવાનો તબક્કો. ધંધો શરૂ કરવા માટે ત્યાંની મ્યુનિસિપાલિટીમાં એક અરજીપત્રક આપવામાં આવે છે અને આ અરજીપત્રક પ્રમાણે તમારે અરજીપત્રક આપો. ત્યાર પછી ત્યાંના કંપની રજિસ્ટર્ડ હોય એ પોતાની સહીથી
રજા આપતો એક કાગળ આપે છે. એ કાગળ આ પ્રમાણે હોય છે. સૌથી પહેલાં તો લાયસન્સ નંબર આવે છે. દાખલા તરીકે ધંધાના નંબર 3214/3 એટલે 3 નંબરનો વિસ્તાર. આથી પ્રમાણપત્ર આપું છું કે ધ પારસ કેમિકલ્સ કંપની લિમિટેડ ઢેબર રોડ રાજકોટ જે તારીખ 15 જૂન 2010 રોજ 1956 ભારતીય કંપની ધારા હેઠળ નોંધાયેલા છે અને જેણે આજ રોજ કલમ 149 શરતોનું પાલન કર્યું છે તેઓ એકરાર નિયત ફોર્મમાં કર્યો છે તે આજથી ધંધો શરૂ કરવાને હકદાર છે. તારીખ 15/6/2010 રોજ મારા હસ્તે પ્રમાણપત્ર આપવામાં આવે છે એટલે સીલ કરેલું એક સ્ટેમ્પ આપવામાં આવે અને ત્યારના તે જે તે કંપની રજિસ્ટ્રાર ગુજરાત રાજ્યના જે હોય એમની સહી હોય છે અને આ સહીવાળો કાગળ દરેક ધંધો શરૂ કરે એ લોકો પાસે ફાઇલ કરેલો હોવો જોઈએ અને આ ફાઇલ કરેલો કાગળ જે તે સમયે ચેકિંગમાં આવે ત્યારે એમને દેખાડવાનો હોય છે. આમ ધંધો શરૂ કરવા માટે રજિસ્ટ્રારની ઓફિસમાં અરજી કરવામાં આવે છે અને આ અરજી માન્ય થયા પછી વ્યક્તિ પોતાનો ધંધો શરૂ કરી શકે છે. આમ ધંધાની સ્થાપના કોઈ પણ વ્યક્તિને કરવી હોય તો આ માહિતી યોગ્ય રીતે વ્યક્તિ પાસે હોવી જોઈએ. જો માહિતી યોગ્ય પ્રમાણમાં ન હોય અને ધંધો શરૂ કરી દે તો લાંબે ગાળે મુશ્કેલી પડે છે અને આ મુશ્કેલીના નિવારણ માટે થઈને કેટલીય બધી સજાઓ હોય છે અથવા તો દંડ ભરવાનો હોય છે અને આ દંડ ભર્યા પછી જ તેમાંથી તમે બહાર નીકળી શકો છો. અસ્તુ.